ઓનલાઈન ટીચિંગ કોમ્પ્યુટર માં આપનું સ્વાગત છે। આજે આપણે કાચબો દોરીશું। તો કાચબો દોરવા માટે સૌથી પહેલા ઓવેલ શેપ લેશું અને ઓવેલ શેપ ને આવી રીતે ડ્રો કરી લેશું। ડ્રો થઈ જાય ત્યારબાદ અહીંથી લાઈન છે એ આવી રીતે જાડી પાતળી તમે કરી શકો છો। ફરીથી એક ઓવેલ શેપ લેશું અને એની અંદર જ એક બીજો ઓવેલ શેપ આવી રીતે ડ્રો કરી લેશું। ત્યારબાદ એને સાવ નજીક આવી રીતે ગોઠવી દેશું। આટલું થઈ જાય ત્યારબાદ ફરીથી ઓવેલ શેપમાં જ આપણે અહીંયાથી લંબગોળ શેપ લઈ લેશું। ત્યારબાદ સિલેક્ટ ઉપર ક્લિક કરી અને અડધો શેપ છે આવી રીતે કટ કરી લેશું અને તે અહીંયા છે એ આવી રીતે ફિટ કરી લેશું। ફિટ કરવા માટે ટ્રાન્સપરન્ટ સિલેક્શન ઉપર ક્લિક હોવું જોઈએ। ત્યારબાદ આને આવી રીતે ટચ કરી લેવાનું છે। આટલું થઈ જાય ફરીથી ઓવેલ શેપ લેશું અને અહીંયા એની આંખ દોરી લેશું। આંખ દોરાઈ જાય ત્યારબાદ એની અંદર બીજી આંખ દોરી લેશું। એના માટે થોડુંક ઝૂમિંગ કરી લેશું એટલે વ્યવસ્થિત થાય અને એની અંદર જ બીજી આંખ આવી રીતે દોરી લેશું। ત્યારબાદ ફિલ વિથ કલર થી એમાં બ્લેક કલર પૂરી લેશું। સિલેક્ટ ઉપર ક્લિક કરી અને આંખની કોપી લઈ લેશું અને બાજુમાં બીજી આંખ છે એ આવી રીતે મૂકી દેશું। આટલું થઈ જાય એટલે ઝૂમ આઉટ કરીએ। ત્યારબાદ અહીંથી શેપ લેશું હેક્સાગોન અને એને આવી રીતે ડ્રો કરી લેશું। ડ્રો થઈ જાય ત્યારબાદ લાઈન લઈ લેશું અને આને ફિલ કરી લેશું આવી રીતે। સીધી લાઈન દોરવી હોય તો શિફ્ટ કી દબી રાખવાની। એટલું દોરાઈ જાય ત્યારબાદ એના પગ દોરીશું। પગ દોરવા માટે કર્વ શેપ લઈ લેશું આવી રીતે ડ્રો કરી લેશું। અહીંથી સહેજ અહીંયાથી બીજો પગ દોરીશું આવી રીતે। ત્યારબાદ નીચેની તરફ આવતા રહેશું। અહીંયાથી પણ આવી રીતે પગ દોરીશું। ત્યારબાદ આ બાજુ પગ દોરીશું। ત્યારબાદ અહીંયાથી કર્વ શેપનો જ ઉપયોગ કરી અને આવી રીતે એની પૂંછડી દોરીશું। ત્યારબાદ તમને
તમને ગમતા તમે આમાં કલર પૂરી શકો. વધારાનું જે છે સાઈડમાં અહીંયા કાઢી રાખવાનું. કાચબાની કોપી લઈ લઈએ. Ctrl+C અને Ctrl+V આવી રીતે. હવે આ કાચબાની અંદર તમને ગમતો તમે કલર પૂરી શકો. તો સૌથી પહેલા જુઓ અહીંયા સેજ લાઈન મિસિંગ છે, તો આ લાઈનને ઝૂમ આઉટ કરી અને અહીંથી ફિનિશિંગ વાળી એટલે કે ટચ કરી દેવાની. એટલે જ્યારે તમે કલર પૂરો ત્યારે કલર છે એ બહાર જતો ન રહે. ત્યારબાદ આમાં તમને ગમતા કલર પૂરવાના છે. તો કલર પૂરવા માટે ફિલ કલરનો ઉપયોગ કરવાનો. આથી ગમતો એક કલર લઈ લેવાનો અને એને આવી રીતે પૂરી દેવાનો. ત્યારબાદ બીજો કલર લઈ લેવાનો, એને પણ પૂરી દેવાનો અને ત્રીજો કલર એટલે ટૂંકમાં તમને જે કલર ગમતા હોય એ કલર આવી રીતે તમે પૂરી શકો. અથવા તો આવી રીતે પણ તમે કલર પૂરી શકો. ટૂંકમાં તમને જે કલર ગમતો હોય એ કલર તમે આમાં કાચબામાં પૂરી શકો. એક કલર થી પણ આવો કાચબો મસ્ત લાગે. થેન્ક યુ.